હવે જો પ્રકરણ 3 ની અંદર આગળનું નવું સ્વાધ્યાય છે 3.4. જો કે આપણે પ્રયત્ન કરવામાં શીખ્યા કે ગુસા અ જેને કહેવાય ગુરુતામ સામાન્ય અવયવ કેવી રીતે મેળવવો એ શીખ્યા. તો એનો જ તે એક મુદ્દો પાછો ફરી વખત આવ્યો કે ગુસા શોધો. આપેલી જેટલી સંખ્યા છે ઘણા બધા દાખલા આપ્યા છે એનો ગુસા અ આપણે શોધવાનો છે. જેમાં પહેલી સંખ્યા આપી છે 18 અને 48. ગુસા અથવા લસા અથવા તો કંઈ પણ હોય તો એ ચાર પ્રક્રિયા જો તમને આવડતી હોય ને તો જ એ પાકું તમે વ્યવસ્થિત ગણી શકો. કઈ ચાર પ્રક્રિયા? સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર. અને ગુસા શોધવા માટે તમને ઘડિયા પણ આવડવા જરૂરી છે. બરાબર. બીજું એ કે આપણે અવિભાજ્ય સંખ્યા શીખેલા. બધાને અવિભાજ્ય સંખ્યાની ખબર છે. કઈ કઈ અવિભાજ્ય સંખ્યા છે કે 1 થી 100 સુધીની સંખ્યા તમે લ્યો તો 1 થી 100 સુધીની સંખ્યામાં કુલ કરીને 25 એવી સંખ્યા છે કે જેનો ભાગાકાર કરી શકાતો નથી, જેનો નિશેષ ભાગાકાર નથી કરી શકાતો, જેને માત્ર 2 જ અવયવો હોય છે એવી 25 સંખ્યા છે. 74 એવી સંખ્યા છે કે જે વિભાજ્ય છે, જેના 2 કરતા વધારે અવયવ મળે છે, જેને 2 વડે કે કોઈ પણ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય. કોઈ પણ સંખ્યા એટલે કે એને અનુલક્ષીને કોઈ સંખ્યા હોય એવી સંખ્યા વડે. બરાબર. અને એક આખી એક સંખ્યા એવી છે કે જે વિશિષ્ટ છે. એની કોણ છે? તો કે એક પોતે. અને એ મેં ઘણી વખત શીખવાડ્યું. લગભગ આ પ્રકરણ આપણે પૂરું થવા આવ્યું એટલે એ લગભગ યાદ થઈ ગયું. હવે આપણે લેવાના છે 18 ના અવિભાજ્ય અવયવ. સૌથી પહેલા આપણે 18 ના અવિભાજ્ય અવયવ મેળવવા પડે અને 48 ના અવિભાજ્ય અવયવ મેળવવા પડે. જો આ બંને સંખ્યાના અવિભાજ્ય અવયવ મળી જાય પછી એના સામાન્ય અવયવ લઈએ પછી આપણને ગુસા મળે. ડાયરેક્ટ કઈ ગુસા મળી જતો નથી. અને એ આપણે શીખી ગયા છે. 18 ને 2 વડે ભાગી શકાય. 2 નવા 18 ડાયરેક્ટ અહીં મૂકી દો ચાલે, ભાગાકાર કરવાની જરૂર નથી. પછી અહીંયા 9 છે એ એકી સંખ્યા છે જેનો 2 વડે ભાગ પડે નહીં. કેટલા વડે પાડવાનો? 3 વડે. 3 3 3 એકાને થયું. પછી અહીંયા આપેલી સંખ્યા એકી સંખ્યા છે 48. 48 ને 2 વડે ભાગવાનો. ડાયરેક્ટ આવડી જાય તો વાંધો નથી, ના આવડે તોય કઈ પ્રોબ્લેમ નથી, તો ભાગાકાર કરી દેવાનો 2 વડે. 2 4 અથવા તો 2 ગુણ્યા 24 એટલે કે 24 દુ ને 48 થાય. હવે અહીંયા 24 ના 2 ભાગ પાડો. 12 નો 2 ભાગ પાડો. નો આવડે તો ભાગાકાર કરવો જરૂરી છે. બરાબર. સ્વાભાવિક છે. બધાને નો આવડતું હોય ડાયરેક્ટ એવી રીતે ભાગાકાર કરીને તમે કરી શકો. 2 6 ને 12. પછી 6 નો 2 ભાગ પાડો. જ્યાં સુધી 2 ભાગ ચાલે ત્યાં સુધી આપણે 3 જવાનું નથી. સમજાય છે? 3 ક્યારે જવાનું? 2 ભાગ નો પડે તો. અને 3 એકાને એટલે હવે આપણને 18 ના અવયવ 18 ના અવિભાજ્ય અવયવ મળ્યા. અવિભાજ્ય અવયવ કયા કયા? 2 ગુણ્યા 3 ગુણ્યા 3. 48 ના અવિભાજ્ય અવયવ. અવિભાજ્ય અવયવ કયા કયા મેરા? 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3. ભૂલી ગયા. 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3. 4 વખત લેવાના ને પછી 3. એટલે હવે લેવાના છે 18 અને 48 ના સામાન્ય અવિભાજ્ય નો સમજાય અથવા તો ના આવડે તો ના બોલો, ખોટી ભૂલ ના કરો. હવે સામાન્ય અવયવ એટલે બંનેમાં સરખું હોય એને આપણે બહાર કાઢવાનું છે. 1 2 બીજા એના સિવાય કોઈ છે? બંનેમાં સરખા નથી એટલે મળ્યા આપણને 2 ગુણ્યા 3. એટલા માટે અથવા તેથી 18 અને 48 નો ગુસા જે આપણને સામાન્ય અવયવ મળ્યો એનો ગુણાકાર કરી દેવાનો. એટલે 2 3 ને 6 એટલે ગુસા કેટલો મળે? 6 મળે. સમજાય છે? આ રીતે જ બધા દાખલા ગણવાના આપણે છે. આવડે ને?